नमस्ते विद्यार्थी मित्रों, वेरी गुड आफ्टरनून। गया लेक्चर सीरीज की अंदर मैं आप लोगों की साथे चर्चा करी थी डाई इलेक्ट्रिक नी विद्युत क्षेत्र नी अंदर रहेली बिहेवियर वर्तणूक। आज एवं एक टॉपिक नी आपणे वात करवा जई रह्या छीए। टाइटल छे एटमिक स्पेक्ट्रोस्कोपी, पण एटमिक स्पेक्ट्रोस्कोपी नी शुरुआत एटमिक स्पेक्ट्रा मळवाथी थई छे। तो एटमिक स्पेक्ट्रा आपने ज्यारे विविध तत्वों द्वारा मळे छे तो ए केवी रीते मळे छे ए विषय आपणे पहला जुदा विविध स्पेक्ट्रा पहली स्लाइड प्रमाणे जोईए तो तमने ख्याल आवशे के केवा प्रकारना स्पेक्ट्रा मळे छे। आमां सौथी ऊपर जे स्पेक्ट्रा छे एने आपणे ब्लेक बॉडी रेडिएशन अथवा तो सूर्यनो स्पेक्ट्रम कहीए छीए। सूर्यनो स्पेक्ट्रम तमे जोई शको छो के एमां पुष्कळ रंगों अने एना गुणा जुदा जुदा विविध शेड वडे बनेलो छे। पण त्यार पछी जे हिलियम अने बीजी आल्कली मेटल वगैरे वगैरे प्रकारना जे धातुओ छे एना जे स्पेक्ट्रा छे एमां अमुक चोक्कस प्रकारना वर्णपटो ज आपणने मळे छे। तो आ वर्णपटो केवी रीते मळे छे अने ए वर्णपटो ने उत्पन्न थवा माटे क्या क्या परिबळों जवाबदार छे एनी विस्तृत चर्चा करवी छे। अपनी इच्छा तो एवी छे के जो चेक सिलेक्शन रूल सुधी जई शकाय तो सारू। एना द्वारा आपणने ख्याल आवे के एटमिक स्पेक्ट्रा दरेक तत्व अलग अलग रीते केवी रीते आपे छे। पण आपणे शरूआत करीशुं मात्र हाइड्रोजन थी। हाइड्रोजननो वर्णपट आम तो तमे धोरण 12 नी अंदर भणी चूक्या छो, पण एने थोड़ो ममळावी लेवो जरूरी छे के जेथी आपणने ख्याल आवे के नील बोहरे जे मॉडल आप्युं आपणने ए मॉडल द्वारा एनी समजूती केटली सरळताथी मळी शके छे। आपणे बीजी स्लाइड जोईए एना परथी ख्याल आवशे। हाइड्रोजननो वर्णपट, हाइड्रोजननो वर्णपटनी अंदर विविध रेखाओ जे मळी आवे छे एमां सौथी प्रथम आपणने विजिबल श्रेणी बामर श्रेणी मळी छे। ए बामर श्रेणी नी करता पण जे नीचेना लेवले एटले लेवल वन जेनो क्वांटम आंक एक छे, मुख्य क्वांटम आंक एक छे, एवी कक्षा में इलेक्ट्रॉननू ज्यारे जम्प एटले ट्रांजिशन थाय छे त्यारे मळती लाइमेन श्रेणी। पछी बामरनी ऊपर पाशन ब्रेकेट अने फंड लाइमेन श्रेणी आपणने मळे छे यूवी रेडिएशन्स में अने पाशन ब्रेकेट अने फंड आपणने आईआर स्पेक्ट्रा आपे छे। एटले आ श्रेणीओ नरी आँखें जोई शकाती नथी, परंतु बामर श्रेणी तो आपणे सहेलाईथी जोई शकीए छीए। अहीं आगळ आ बधी श्रेणीओ मळवा पाछळनुं कारण बहु ज मजानुं छे। सामान्य रीते जोवा जोईए तो आपणा निजी जीवननी अंदर ज वात करीए तो ज्यारे आपणी पासे खिस्सू खाली होय त्यारे आपणने बहु ઝડપથી ખરીદી અને એ ખરીદી કરીને બધું વાપરવાનો મૂડ નથી આવતો, પણ ખિસ્સું જેમ ભરાતું જાય એટલે જે આપણું એક્સાઇટેશન વધતું જાય એમ આપણે વધુને વધુ ખર્ચ કરતા જઈએ અને એ દ્વારા આપણી આપણી આસપાસ આપણી એક ચોક્કસ ઓળખ બનાવતા જઈએ છીએ। એમ આ વર્ણપટોની અંદર પણ એવી જ કંઈક વાત મળે છે। ત્રીજી સ્લાઇડ દ્વારા આપણને ખ્યાલ આવશે કે હાઇડ્રોજનમાં જે ટ્રાન્ઝિશન થાય છે એ ખરેખર કઈ રીતે થાય છે અને આ જે સ્લાઇડ છે એ તમે જો એ દરમિયાનમાં હું તમને બોર્ડ ઉપર પણ હું સમજાવું છું કે અહીંયા આગળ જે ટ્રાન્ઝિશન થાય છે કેવી રીતે થાય છે। અહીંયા એક નાભી દોરેલું છે, હાઇડ્રોજનની જ વાત કરું છું માટે એનું નાભી છે સ્વાભાવિક રીતે માત્ર પ્રોટોનનું બનેલું છે। એની આસપાસ એક માત્ર ઇલેક્ટ્રોન ફરે છે। નીલ બોહરે આપણને સ્વાભાવિક રીતે સમજાવેલું કહેલું છે 12મા ધોરણમાં તમે ભણી ગયા છો કે ઇલેક્ટ્રોન ગમે તે કક્ષાઓમાં ફરી શકતો નથી, એ ચોક્કસ કક્ષાઓમાં જ ફરે છે। સૌથી પ્રથમ કક્ષા છે એને આપણે હાઇડ્રોજન માટેનું ગ્રાઉન્ડ સ્ટેટ એવું કહીશું। હવે
मैं आपने बात करी एम आ एटम जे छे आ एटम ने कोई पण रीते उत्तेजित करवामां आवे त्यारे एटम पोतानी ऊर्जा छे एनो महत्तम विभाग इलेक्ट्रॉन ने मळे छे अने आ इलेक्ट्रॉन आ प्रथम कक्षामांथी त्यार पछीनी कोई पण कक्षामां जई शके छे। એ કોના પર આધાર રાખે છે? એ આધાર રાખે છે કેટલી એનર્જી એને મળે છે, આ વચ્ચેનો જે એનર્જી ગેપ છે એ કેટલો છે, એના આધારે એ બીજી કક્ષામાં જાય અથવા ત્રીજી કક્ષામાં જાય અથવા ચોથી કક્ષામાં જાય વગેરે। આ કક્ષાઓમાં પહોંચ્યા પછી ઇલેક્ટ્રોન ત્યાં લાંબો સમય રહી શકતો નથી। ઘણા બધા કિસ્સાઓમાં તો આપણને ખબર છે કે નેનો સેકન્ડ જેટલા નાના સમયમાં in a time period of just 10 raised to minus 9 seconds it returns back એ પાછો આવી જાય છે। પાછો આવે ત્યારે પણ એની મરજી પ્રમાણે, આમ સામાન્ય રીતે એવું ના કહેવું જોઈએ, ખરેખર તો ખાસ એના નિયમોને આધીન રહીને એ જમ્પ કરે છે અને 4 માંથી 3 ઉપર, 3 માંથી 2 ઉપર, 2 માંથી 1 ઉપર આમ જ આવે એવું જરૂરી નથી। 4 માંથી એ સીધો 2 ઉપર પણ આવી શકે છે, 4 માંથી સીધો 1 પર પણ આવી શકે છે। ટૂંકમાં કહીએ તો જ્યારે પણ આ બધા ઉચ્ચ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનમાંથી પ્રથમ કક્ષામાં જ્યારે ઇલેક્ટ્રોનનું ટ્રાન્ઝિશન થાય, ઇલેક્ટ્રોનનો જમ્પ થાય, ત્યારે ખાસ પ્રકારની શ્રેણી મળે છે અને આ શ્રેણી એટલે બીજું કાંઈ નહીં પણ જેને આપણે લાયમન શ્રેણી કહીએ છીએ, જે નરી આંખે જોઈ શકાતી નથી। અલ્ટ્રાવાયોલેટ રેડિયેશન્સ મળે છે અહીંયા આગળ, કારણ કે ઉર્જાનો તફાવત જે છે એમાં જ્યારે ઉર્જા મુક્ત કરી અને ઇલેક્ટ્રોન ઉચ્ચ કક્ષામાંથી નીચેની કક્ષામાં આવે છે ત્યારે આ વધારાનું એનર્જી જે છે ડેલ્ટા ઈ એને એ ખાસ પ્રકારના ખાસ આવૃત્તિ ધરાવતા એચન્યુ ખાસ આવૃત્તિ ધરાવતા વિકિરણ સ્વરૂપે બહાર ફેંકે છે અને એના આધારે આપણને જે તે શ્રેણી મળે છે। બરાબર આવી જ રીતે જ્યારે ત્રીજામાંથી 2માં, ચોથામાંથી 2માં કે અન્ય કક્ષામાંથી બીજી કક્ષામાં જ્યારે ઇલેક્ટ્રોનનો જમ્પ થાય છે ત્યારે આપણને બામર શ્રેણી મળે છે અને બામર શ્રેણી આપણે સૌ જાણીએ છીએ કે એ વિઝિબલ સ્પેક્ટ્રમ છે જેને આપણે નરી આંખે, એટલે કે બામરે સૌ પ્રથમ વખત નરી આંખે જોયેલું। તો ફરી એક વખત તમે સ્લાઇડ જુઓ તો એમાં તમને ખ્યાલ આવશે કે ટ્રાન્ઝિશન કેવી રીતે થાય છે। હવે અહીંયા તમે જોઈ શકો છો કે ઇલેક્ટ્રોન જ્યારે એક કક્ષામાંથી બીજી કક્ષામાં જાય છે ત્યારે એ વધારાના ઉર્જાને લાઇટ રિલીઝ એવું લખ્યું છે એ પ્રમાણે પ્રકાશ સ્વરૂપે બહાર ફેંકે છે। અહીંયા આગળ મેં ખાસ ધ્યાન રાખીને હાઇડ્રોજનનો પરમાણુ નથી દોર્યો, થોડા વધારે ન્યુક્લિયસની અંદર રહેલા વધારે પ્રોટોન્સ બતાવ્યા છે, કારણ કે આપણે આગળ ઉપર એની જ વાત કરી છે। આ તો કઈ 12મા ધોરણની અથવા પ્રાથમિક વાત હોય પણ આપણે એનાથી આગળ વધવું છે એટલે નેક્સ્ટ સ્લાઇડમાં આપણે જઈએ। આ બાબતની જે નીલ બોહરે સમજૂતી આપી એમાં ઉર્જા કક્ષાઓ અને એ ઉર્જા કક્ષાઓનો જે ક્રમ છે એન મુખ્ય ક્વોન્ટમાંક આપણે જેને કહીએ છીએ પ્રિન્સિપલ ક્વોન્ટમાંક એનો અને ઉર્જાનો કેવો સંબંધ છે એનું એક આ સમીકરણ છે। આ સમીકરણ જે મળી આવ્યું છે એનું પ્રાથમિક સમીકરણ આપ સૌ જાણો છો। આ સમીકરણ હું આપને બોર્ડ ઉપર ફરી એક વખત લખીને બતાવું છું। જ્યારે ઇલેક્ટ્રોન એનમી કક્ષામાં હોય છે ત્યારે એની પાસે રહેલી ઉર્જા છે માઇનસ ઋણ નિશાની એ બાઇન્ડિંગ એનર્જી સૂચવે છે એમ ઝેડ સ્ક્વેર ઈ રેઝ ટુ 4 અપોન 8 એપ્સાઇલોન 0 સ્ક્વેર એચ સ્ક્વેર એન સ્ક્વેર ફોર હાઇડ્રોજન આપણે ઝેડ બરાબર 1 લઈએ છીએ, એટમિક ક્રમાંક હાઇડ્રોજનનો 1 હોવાથી, અને આ કિંમત મૂકીએ ત્યારે આપણને E1 પ્રથમ કક્ષા માટે
माइनस 13.6 इलेक्ट्रॉन वोल्ट एटली ऊर्जा मिली आवे छे, राइट। पण विविध कक्षाओ में एटले n बराबर पण 1 लीधु छे आपणे, कारण के n बराबर छे 1। पण n नु मूल्य जरे 1 करता वधी जाय त्यारे शुं करवानुं छे, तो एना माटे अंतिम सूत्र मळे छे माइनस 13.6 अपॉन n स्क्वेर इलेक्ट्रॉन वोल्ट। हवे पाछा तमे स्लाइड ऊपर जुओ तो तमने आ सूत्र जोवा मळशे। माइनस 13.6 इलेक्ट्रॉन वोल्ट अपॉन n स्क्वेर, एना नीचे जे आपणे समीकरण लख्युं छे ए बामरे अने खास करीने रिडबर्गे आपेलुं समीकरण छे, जेमां ज्यारे इलेक्ट्रॉननुं जम्प वधु ऊर्जा धरावती कक्षामांथी ओछी ऊर्जा धरावती कक्षामां थाय छे ત્યારે એને સંલગ્ન જે તરંગ લંબાઈ આપણને મળે છે અને તરંગ લંબાઈની સાથે 1/λ એટલે આને આપણે વેવ નંબર કહીશું, તરંગ સંખ્યા એ વેવ નંબરનું સૂત્ર છે। ફરી એક વખત સ્લાઇડ પર તમે જુઓ 1/λ ઇઝ ઇક્વલ ટુ આર, જે આર છે રીડબર્ગ કોન્સ્ટન્ટ, એન એપ્સ એટલે ફાઇનલ ઓર્બિટમાંથી ઇનિશિયલ ઓર્બિટ જ્યાં પહેલાં ઇલેક્ટ્રોન હતો ત્યાં ફરી પાછો આવે છે, એ દરમિયાનમાં આટલી તરંગ લંબાઈ અથવા આટલી તરંગ સંખ્યા ધરાવતું વિકિરણ એ ઉત્સર્જે છે। આ એની થિયરેટિકલ સમજૂતી થઈ આપણે, પણ અહીંયા આગળ ઉર્જા એને મળે છે કેવી રીતે? ઘણી બધી વખત વિદ્યાર્થીઓને પ્રશ્ન થતો હોય છે કે સર આવી ઉર્જાઓ ઇલેક્ટ્રોન મેળવે છે કેવી રીતે, અથવા તો કોઈ પણ એટમ કેવી રીતે મળે છે? તો મેં અગાઉ પણ કહ્યું એમ બહુ સ્વાભાવિક છે, આપણને જે રીતે પૈસા મેળવવા માટે અલગ અલગ પ્રક્રિયાઓ કરવી પડે છે એમ અહીંયા પણ જુદી જુદી પ્રક્રિયાઓ દ્વારા આ ઉર્જા આપણે પ્રાપ્ત કરી શકીએ, એટલે એટમ પ્રાપ્ત કરી શકે છે। એની સાથે અન્ય કોઈ પદાર્થનું અથડાવવું અથવા એના પર કોઈ રેડિએશન્સ આપનું આપાત થવું અને એને ઉષ્મા ઉર્જા મળવી કે ઇલેક્ટ્રોનનું અથડાવવું જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર થાય છે, આવા વિવિધ મુદ્દાઓ દ્વારા અથવા વિવિધ રીતે આ એટમ પોતે ઉર્જા પ્રાપ્ત કરી શકતો હોય છે। હવે મજાની વાત એ છે કે ઇલેક્ટ્રોન જ્યારે એક કક્ષામાંથી બીજી કક્ષામાં જાય ત્યારે અને આ બધી ઉર્જા જે મેળવે છે, તો એ કોઈ પણ ઉર્જાનું સ્વાહા કરી અને શું ઉપરની કક્ષામાં જશે અને પછી ત્યાંથી પાછો આવશે એવું બને ખરું? જવાબ છે ના। અહીંયા આગળ આપણે એક અનુનાદ વિશે ભણી ગયા છીએ અગાઉના ધોરણોમાં, આપણને ખબર છે કે જ્યારે બે ઉર્જા કક્ષાઓ વચ્ચેનો તફાવત જે જેટલો ઉર્જા જેટલી ઉર્જા જ્યારે ઇલેક્ટ્રોનને મળે ત્યારે જ તે એક કક્ષામાંથી બીજી કક્ષામાં જવાનો છે, એ સિવાય જશે નહીં। અચ્છા, એનાથી વધારે ઉર્જા એની પાસે આવી તો વધારાની ઉર્જાને એબ્સોર્બ એટલે કે પોતે શોષવાનો નથી, એનાથી ઓછી ઉર્જા મળી તો પણ એનો કોઈ ઉપયોગ થવાનો નથી, તો એવા કિસ્સામાં એ ઉર્જાનું ખરેખર થાય છે શું? ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન પૂછે છે। તો એવા કિસ્સામાં એ ઉર્જા પરમાણુની પોતાની ઓસિલેશન એનર્જી એટલે ધુરણીય ઉર્જા ધુરણન ઉર્જા સ્વરૂપે વિખેરાઈ જાય છે, જેને આપણે ઉષ્મા ઉર્જા પણ કહી શકીએ, આવું બનતું હોય છે। પણ જ્યારે બરાબર યોગ્ય ઉર્જા ગેપ ધરાવતી ઉર્જા ઇલેક્ટ્રોનને મળે ત્યારે જ એ એક કક્ષામાંથી બીજી કક્ષામાં જશે અને પાછો આવે ત્યારે એટલી જ ઉર્જાનું એ ઉત્સર્જન કરશે। અચ્છા, મજાની વાત એ છે બહોરના વાદ મુજબ જ્યારે ઇલેક્ટ્રોન કોઈ એક નિયત કક્ષામાં ભ્રમણ કરતો હોય છે ત્યારે આવી કોઈ જ ઉર્જાનું પાછું એ ઉત્સર્જન કરતો નથી, માત્ર એક ઉર્જામાંથી બીજી ઉર્જામાં જમ્પ લગાવે છે ત્યારે જ કરે છે। ફરી એક વખત આપણે જે સ્લાઇડ હતી એનું નીચેનું સમીકરણ જોઈએ તો એન એન એફ અને એનઆઈ ના મૂલ્યો આપણી પાસે જ્ઞાત હોય તો એના દ્વારા આપણે સહેલાઈથી કહી શકીએ કે કેવી પ્રકારની ઉર્જાઓ અને એને અનુરૂપ કેવા પ્રકારના વિકિરણો આપણને મળી શકશે। પછીની સ્લાઇડ જોઈએ, ઇલેક્ટ્રોનનું ટ્રાન્ઝિશન થવાથી મળતી શ્રેણીઓ। હવે ઇલેક્ટ્રોનનું ટ્રાન્ઝિશન થયું જ્યારે પ્રથમ કક્ષામાં બધી શ્રેણીઓ આપણને મળી, તે અલ્ટ્રાવાયોલેટ રિજિયન જેને આપણે લાયમેન શ્રેણી એવું નામ આપ્યું અને એની સાથે ઉર્જાના જે તફાવતો છે એમાં ઇન્ક્રીઝિંગ ફ્રીક્વન્સી તમે જોઈ શકો છો
કે ઇન્ક્રીઝિંગ ફ્રીક્વન્સી બતાવે છે કે જેમ આવૃત્તિ વધશે એમ ઉર્જા વધતી જશે. એટલે પ્રથમ કક્ષામાં સ્વાભાવિક રીતે જ્યારે કોઈ પણ ઇલેક્ટ્રોન પ્રથમ કક્ષામાં જમ્પ મારે છે હાયર લેવલમાંથી, તો સ્વાભાવિક રીતે વધુ ઉર્જા ઉત્સર્જવી પડે છે એને, અને એટલા માટે જ આપણને વધુ ઉર્જાનું વિકિરણ મળે છે અને આપણને અંતે લાયમેન શ્રેણી જે યુવી રિજિયનમાં છે જેની ઉર્જા સ્વાભાવિક રીતે દ્રશ્ય પ્રકાશ કરતાં વધુ છે એટલી ઉર્જા આપણને મળે છે. ત્યાર પછીની સ્લાઇડમાં આપણને પ્રશ્ન હવે બહુ જે સ્વાભાવિક રીતે થાય છે એ પ્રશ્ન આવ્યો છે કે હાઇડ્રોજન કરતાં વધુ પરમાણુ ક્રમાંક ધરાવતા તત્વોમાં કેવી રીતે વર્ણપટો મળે છે. અત્યાર સુધીની મારી બધી વાત હતી એ 12મા ધોરણ કે FYના લેવલ સુધીની હતી, અને FYમાં પણ થોડી વધારાની વાત આપણે કરેલી છે. તો એમાં માત્ર હાઇડ્રોજન અથવા હાઇડ્રોજન જેવા પરમાણુઓને લગતી વાત આપણે કરવા જઈ રહ્યા છીએ. હાઇડ્રોજન છે એની ખાસિયત એ છે કે એ મોનોવેલેન્ટ, એટલે એની વેલેન્સી એક જ છે, આ એક વેલેન્સી ધરાવતો પરમાણુ છે. તો આવા બીજા પરમાણુઓ જેની વેલેન્સી એક છે જેમ કે ટ્રાન્ઝિશન એલિમેન્ટ્સ, તો અને ખાસ કરીને આલ્કલી મેટલ્સ, રાઈટ? તો આલ્કલી મેટલ્સ જે છે એ આલ્કલી મેટલ્સ કેવી રીતે વિવિધ પ્રકારના વર્ણપટો આપે છે.